માડી જીણી જીણી માડી મારી ભૂગ હલડી ના અવાજ આવે આવે મારા વડવાણ ના સીમાડે મારી મેલડી આવે લોકવાઈ કયું કે સાઈ લોકવાઈ કયું કે સાઈ લોકવાઈ કયું કે સાઈ કોઈ અજાણ્યો માણસ આજે પણ આ સીમાડાની માલિપા ભૂલો પડે દક્ષિણ વાવના ટોડે મેલડીને દર્શન કરવા માટે જવું હોય તો અહીંની લોકવાઈ કે એમ કે છે કોઈ અજાણ્યો માણસ આવ્યો હોય જેને ભાળ્યું ન હોય ભૂલો પડે અને કદાચ નવક વર્ષની દીકરી બની જાય અને મેલડી કે બાવડું ચાલીને કદાચ મારી વાવ સુધી મૂકી આવું નહીં તેથી નકટી વાવના ટોડે મેલડી નો મન કેહળા ન ભરાદીના એ વ્યવહારની દેવી દેવીને ટકોરો કરાય નહીં અનેક વાતો મેલડીની છે દલવાડીની દીકરીના આણાની માલ પર મેલડી કાપડામાં આપ્યો સાહેબ અને વળી પાછી વળે ને તેથી વાયુના કાંઠે બેઠો બેઠો સાહેબ કેખળો ન ભરાદી કે છે કે મારી દીકરી આવી એનો તો મને વાંધો નથી મારી દીકરી આવી એનો તો મને વાંધો નથી મારી દીકરીનું ઘર ભાંગી નકટી તું પાછી આવી એ સાહેબ ખાલી માઠું વેણ બોલાઈ જાય નકટી અને નૈન્યા સાહેબ ઠેરાઈ જાય કે કેહળા જગતના ચોકની માલિપા આજ તે મને ભજી છે તે મને જમાડી છે તે મને રમાડી છે તે મને ધોપાણું કર્યું છે ને તારા દંગડાની દેવી છું પણ આ તે મને માઠું વેણ કીધું છે ને નકટી કીધી છે ને જો અહીંયા કાયમના માટે વાયુમાં નકટી વાયુ થઈને ન બેહી જાવ ને નકટી વાયુની માલિપા તેથી તો હું મેલડી નો હોમાવ મેલડી નો હોમાવ મેલડી નો હોમાવ માડીઓ ધારી મેઘલી રાત નો મારો મોઢો મહેમાન મારા ગરીબ ના ઝૂંપડે મારી મેલડી બને મારા ગરીબ ના સાપરે મહેમાન એ બને મારી તન ભજનારા એ તન ભજનારા મારા વડવા આવ્યા ગયા મરી તન મરી દેતા દિયા તારા ઘોડના ધડી મળ્યા